हमने रीते चांद गणाता माधवजी सोलंकी हमेशा राजकारणना अदना खिलाड़ी रहा है और તેથી તેઓ चार वक्त मुख्यमंत्री बनी चुक्या है। महत्वनु विधानसभा की वधु सीटों जीतनार माधवजी सोलंकी की फाड़े 149 सीटों गई थी और वधु सीटों जीतनार माधवजी सोलंकी था। मार्च 1976 में राज्य छठा मुख्यमंत्री जनता मोर्चा ना बाबूभाई जशभाई पटेल नी सरकार नु पतन थयो। चिमन पटेल किमलोपे आपेलो टेको पाछो खेंचायो अने दिल्ली वडाप्रधान इंदिरा गांधी ना आयोजन प्रमाणे गुजरात मा राजकीय घटनाओ घटी। बाबूभाई नी सरकार ना पतन बाद राज्य मा धारासभ्यो ना पक्ष पलटानो दौर शुरू थयो। जनता पक्ष माथी पक्ष पलटो करीने धारासभ्यो शासक कांग्रेस मा जवा लाग्या। डिसेम्बर 1976 सुधी में कांग्रेस ना कुल धारा सभ्यों की संख्या 104 सुधी पहुंची। राष्ट्रपति शासन बाद राज्य में कांग्रेसी धारा सभ्यों की बहुमती थता कांग्रेसी सरकार रचवा माटे धारा सभ्यों की पूर्ति संख्या हती अने त्यारे कांग्रेस अग्रणी माधवसिंह सोलंकी सरकार रचवानो दावो कर्यो अने 24 डिसेम्बर 1976 ना रोज माधवसिंह सोलंकीए पोतानो पहेलू प्रधानमंडल रच्यो। राज्यना सातमा मुख्यमंत्री बननार माधवसिंह सोलंकी नी उमर सरकार रची त्यारे 50 वर्ष नी हती। माधवसिंह सोलंकी नी मुख्यमंत्री तरीके नी बीजी टर्म 1980 मा आवी। फेब्रुआरी 1980 मा इंदिरा गांधीए बाबूभाई जशभाई पटेल नी सरकार ने बरतरफ करी गुजरात मा राष्ट्रपति शासन लाद्यो। त्यारबाद मे महीना ना अंते योजायेली विधानसभा चूंटणी मा इंदिरा कांग्रेस नो 139 बैठकों साथे विजय थयो। कांग्रेस हाईकमांड ने नेतृत्व नो कलश माधवसिंह सोलंकी उपर ढोल्यो। माधवसिंह सोलंकी बीजी वार राज्यना मुख्यमंत्री बन्या ने 6 जून 1980 ना रोज पोतानो बीजु प्रधानमंडल रच्यो। त्रीजी वार मुख्यमंत्री बनवानो मौको माधवसिंह सोलंकी 1985 मा आव्यो। 1985 ना मार्च महीना मा योजायेली गुजरात विधानसभा नी सातमी चूंटणी मा माधवसिंह सोलंकी नी आगेवानी हेठळ कांग्रेस ने 182 माथी विक्रमजनक 149 बैठको मळी। चौथी वार अने छेली वार मुख्यमंत्री बनवानी तक माधवसिंह सोलंकी ने 1989 मा मळी। एक समय माधवसिंह ना स्थाने मुख्यमंत्री तरीके बेसनार अमरसिंह चौधरीए राजीनामु आप्यो तो फरीथी सत्तानो दौर माधवसिंह सोलंकी पासे आव्यो। 1989 नी लोकसभा नी चूंटणी मा गुजरात मा कांग्रेस नो घोर पराजय थता अमरसिंह चौधरीए नैतिक जवाबदारी स्वीकारी राजीनामु आप्यो। તે પછી દિલ્હીએ મુખ્યમંત્રી તરીકે ફરીથી માધવસિંહ સોલંકી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા। 2 મહિના પછી 1990ના ફેબ્રુઆરીમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસનો પરાજય થયો અને ચિમન પટેલે પોતાના પક્ષ જનતા દળની સરકાર ભાજપના ગઠબંધનથી બનાવી। આમ ચારે વખત મુખ્યમંત્રી તરીકે માધવસિંહ સોલંકી પોતાના બરબુતા પર રાજ્યના મુખ્યમંત્રી બન્યા હતા। માધવસિંહ સોલંકી બહુ સારા મુખ્યમંત્રી અને રાજકીય નેતા રહ્યા છે। राजकारण ने पोताने अनुकूल करवानी कला तेमना मा रहेली छे। ज्यारे तेमनी सत्ता आवी त्यारे मजाक मा कहेवामा आवतु हतु ज्यारे गुजरात मा सोलंकी युग आवी गयो छे। राज्य मा जे रीते अनामत आंदोलन अने खाम थियरी पर प्रजानो तेमने प्रेम पण मळ्यो अने प्रजानो रोषनो पण तेमने सामनो करवो पड्यो। अनेक विषय पर अभ्यासु करनार माधवजी सोलंकी तेओ पोतानी अंदर राजकारण एक संस्था समान छे। માધવસિંહ સોલંકી નો જન્મ 1927 ની 29 જુલાઈએ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના પિલુદરા ગામે સાધારણ પરિવારમાં થયો હતો। માધવસિંહ સોલંકીએ એડવોકેટ અને પત્રકાર તરીકે પણ કાર્ય કરેલ છે। 1957 માં માધવસિંહ સોલંકી મુંબઈ રાજ્યની વિધાનસભામાં ચૂંટાયા। 1960 ના રાજ્યના વિભાજન થતા ગુજરાત વિધાનસભાના સભ્ય બન્યા। 1962 થી 1967 દરમિયાન માધવસિંહ સોલંકીએ પ્રધાન તરીકે ગૃહ મહેસૂલ કાયદો અને ન્યાયતંત્ર આયોજન વન વિભાગ જેવા મંત્રાલયો સંભાળ્યા છે। 1993 માં ઘનશ્યામ ઓઝાના પ્રધાનમંડળમાં તેઓ મહેસૂલ પ્રધાન હતા। 1975-76 અને 1977-80 દરમિયાન તેઓ બિન કોંગ્રેસી શાસનકાળ દરમિયાન વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તરીકે કાર્યરત હતા। 1980 માં માધવસિંહ સોલંકીએ રાજકારણમાં ખામ થિયરી આપીને કોંગ્રેસને પાછી સશક્ત કરી। હાલ સમગ્ર દેશમાં અમલી ફક્ત મધ્યાહન ભોજનનો આરંભ માધવસિંહ સોલંકીએ ગુજરાતમાં કર્યો। હું કામનો સર્જક હતો જ નહીં, મેં કામ શબ્દ મેં નહીં કરેલો, પણ કામનો ઉપયોગ મેં પૂરેપૂરો કરેલો। એટલા માટે કરેલો કે જ્યારે 80ની ચૂંટણી લોકસભાની આવી
અને ઇન્દિરાજી એમાં ફરી વાર ઊભા રહેલા. તો એ વખતે ગુજરાતનો પણ પ્રચાર માટે આવેલા, તો હું ગુજરાતના ઉમેદવારોનું લિસ્ટ લઈને મંજૂરી માટે ગયેલો. 26 ઉમેદવારો લોકસભાના, એ તો એમણે મંજૂર કરી આપ્યું. પણ તે પછી પાછા જતી વખતે મેં ઊભા રહીને વિવેક ખાતર કહ્યું, મેડમ ઓર કોઈ આદેશ? તેમણે બેઠા બેઠા જ કહ્યું કે દેખો હરિજન આદિવાસી પિછડે વર્ગ ઓર માઇનોરિટીઝ ઓર વિમેન દે હેવ ઓલવેઝ બીન ધ સપોર્ટ વેઝ ઓફ કોંગ્રેસ, ઇનકો અચ્છી તરહ સે મોબિલાઇઝ કરના. 1985 ની વિધાનસભાની ચૂંટણીમાં રાજ્યમાં કુલ 182 બેઠકો પૈકી કુલ 149 બેઠકો કોંગ્રેસને અપાવીને વિક્રમ સર્જ્યો છે. માધવસિંહ સોલંકી રાજીવ ગાંધીની નજીકની વ્યક્તિ ગણાતા. રાજીવ ગાંધીએ તેમને દેશના વિદેશ રાજ્યમંત્રી પણ બનાવ્યા હતા. 1976 ડિસેમ્બરની 14મી તારીખે માધવસિંહ સોલંકી મુખ્યમંત્રી તરીકે પુનઃ આરૂઢ થયા. પરંતુ ત્યાં જ 1977ની 18મી જાન્યુઆરીના રોજ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ લોકસભાનું વિસર્જન કરી નવી ચૂંટણીની જાહેરાત કરી. માર્ચ 1977માં યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસનો ઘોર પરાજય થયો અને કેન્દ્રમાં પ્રથમ વખત બિન કોંગ્રેસી જનતા પક્ષની સરકાર રચાઈ. કોંગ્રેસના આ પરિણામ બાદ ગુજરાતમાં ફરીથી પક્ષપલટો શરૂ થયો. કોંગ્રેસમાંથી અનેક આગેવાનો જનતા પક્ષમાં જોડાયા. ગુજરાત વિધાનસભામાં બહુમતી ઘટતા માધવસિંહ સોલંકીએ 8મી એપ્રિલે પોતાની સરકારનું રાજીનામું આપ્યું. આજે 90 વર્ષીય માધવસિંહ સોલંકી ગાંધીનગર સ્થિત પોતાના નિવાસ સ્થાને નિવૃત્ત જીવન ગુજારે છે. મારા પિતા માધવસિંહજી સોલંકી સ્વભાવ ખૂબ મીઠાશવાળો, લાગણીવાળો અને હંમેશા નાના મોટા કોઈ પણ પ્રશ્નમાં માર્ગદર્શન આપે, સમજાવે, પ્રેમથી કે, ક્યારેય પણ ગુસ્સો ના કરે. અને એમને અમે જ્યારે જોઈએ ત્યારે હંમેશા વાંચનમાં ખૂબ ઓતપ્રોત થયેલા હોય અને અમને પણ દોરવણી આપે કે તમારે વાંચવું જોઈએ. તમે જે શિક્ષા મેળવી રહ્યા છો, જેમ કે હું સિવિલ એન્જિનિયર થયો, તો મને પણ ઉનાળાના એ કોલેજના વેકેશન દરમિયાન પુસ્તકો આપે, એમાંથી વાંચીને એમની જોડે ચર્ચા વિચારણા વાતચીત કરવા માટે એ સૂચન કરે. એમનો સ્વભાવ ખૂબ જ સાલસ, સરળ અને મીઠાશવાળો રહ્યો. માધવસિંહ સોલંકી 4 વખત મુખ્યમંત્રી બન્યા, જેના કારણે તેમને 4 વખત મંત્રીમંડળ રચવાનો મોકો મળ્યો. માધવસિંહ સોલંકીએ જે રીતે મંત્રીમંડળની 4 વખત રચના કરવાનો મોકો મળ્યો, તેના કારણે મંત્રીમંડળમાં સારા એવા મંત્રીઓને સમાવેશ કરવામાં આવ્યો. 1976માં પહેલીવાર માધવસિંહ સોલંકી મુખ્ય પ્રધાન બન્યા. પહેલીવાર જ્યારે માધવસિંહ સોલંકી મુખ્ય પ્રધાન બન્યા ત્યારે તેમનું શાસન ફક્ત 108 દિવસનું જ રહ્યું હતું. માધવસિંહ સોલંકીને પોતાના મંત્રીમંડળની રચના અને વિસ્તરણમાં બહુ વિશેષ મોકો મળ્યો નહોતો. પરંતુ જ્યારે 1980 આવી અને રાજ્યમાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ અને કોંગ્રેસનો શાનદાર વિજય થયો, ત્યારે માધવસિંહ સોલંકીને પોતાના પ્રમાણે મંત્રીમંડળની રચના કરવાનો મોકો મળ્યો. આ ચૂંટણીમાં ઇન્દિરા ગાંધીને 139 બેઠકો મળી. 9 જૂન 1980ના રોજ માધવસિંહ સોલંકીએ પોતાના 22 પ્રધાનો સાથે શપથ લીધા. માધવસિંહ સોલંકીના આ મંત્રીમંડળની વિશેષતા એ હતી કે રાજ્યમાં કુલ વિધાનસભ્યોની સંખ્યાથી ઠરાવિત પ્રધાનો કરતા 4 વધુ પ્રધાનો પ્રધાનમંડળમાં હતા. આ માધવસિંહ સોલંકીએ પ્રમાણિત કરતા મોટું પ્રધાનમંડળ રચ્યું હતું. સાથે જ આ પ્રધાનમંડળની શપથવિધિ ગુજરાત વિધાનસભાની બહારના પ્રાંગણમાં યોજાઈ હતી. માધવસિંહ સોલંકીએ પોતાનું બીજું પ્રધાનમંડળ 1984માં રચ્યું. કોંગ્રેસ વિક્રમજનક 149 બેઠકો પર જીતી. ચૂંટણીમાં વિક્રમજનક જીત મળી એટલે દેશના વડાપ્રધાન રાજીવ ગાંધી પર માધવસિંહ સોલંકીનો પ્રભાવ વધ્યો. રાજ્યમાં માધવસિંહ સોલંકી ત્રીજી વાર મુખ્ય પ્રધાન બન્યા. 11 માર્ચ 1985ના રોજ માધવસિંહ સોલંકીએ પોતાની કેબિનેટ રચી. આ કેબિનેટ મંત્રીઓ ઉપરાંત 11 રાજ્ય કક્ષાના પ્રધાનો મળીને કુલ 20નું પ્રધાનમંડળ રચ્યું. અમરસિંહ ચૌધરીને રાજ્યના ગૃહમંત્રી બનાવ્યા, તો નાણાં ખાતું પોતાની પાસે રાખ્યો. પહેલા કરતા બીજું પ્રધાનમંડળ નાનું રાખીને માધવસિંહ સોલંકીએ 1984માં સૌ માટે આશ્ચર્ય સર્જ્યું હતું. રાજ્યમાં 2 એવા મુખ્ય પ્રધાનો હતા જેમની સામે પ્રજાએ રોષ ઠાલવ્યો, પ્રજાએ તેમની સામે આંદોલન પણ કર્યું.
ચિમનભાઈ પટેલ સામે નવનિર્માણ આંદોલન થયું। માધવસિંહ સોલંકી પાસેથી અનામત આંદોલને સત્તા છીનવી, તેને લઈને રાજકીય વિવાદ ઉભો થયો અને રાજનીતિ પણ બદલાઈ ગઈ। માધવસિંહ સોલંકીનો શાસનકાળ લાંબો રહ્યો અને ચાર તબક્કામાં વહેંચાયો છે, એટલે વિવાદો સર્જાયા હોય તે સ્વાભાવિક છે। માધવસિંહ સોલંકીના શાસનકાળમાં ક્યારેક કોંગ્રેસને મહત્તમ બેઠક મળી છે, તો ક્યારેક કોંગ્રેસની અંદર યાદવા સ્થળી રચાઈ છે। પક્ષના સંગઠનના અજંપાની સીધી અસર માધવસિંહ સોલંકીના શાસન પર પણ પડી છે, તો અનામત આંદોલન માધવસિંહ સોલંકીના શાસનનો સૌથી મોટો વિવાદ બન્યો। માધવસિંહ સોલંકીના શાસનના 1984માં કોંગ્રેસમાં આંતરિક અજંપો હતો। જેવા માધવસિંહ સોલંકી મુખ્યમંત્રી તરીકે સત્તા ઉપર આવ્યા ને પક્ષની અંદર સંઘર્ષ શરૂ થયો। માધવસિંહ સોલંકી અને રતુભાઈ અદાણી વચ્ચે સંઘર્ષ, તો માધવસિંહ સોલંકી અને યોગેન્દ્ર મકવાણા આવ્યા સામ સામે, તો વરિષ્ઠ કોંગ્રેસી નરસિંહ મકવાણા પણ ત્યારે સરકાર તથા માધવસિંહ સોલંકીથી અસંતુષ્ટ બન્યા। પક્ષના કેટલાક સિનિયર આગેવાનોના અસંતોષ થતા માધવસિંહ સોલંકી અડગ રહ્યા। આ સમયે પક્ષના નવા કોંગ્રેસ પ્રમુખ મહંત વિજયદાસજી બન્યા। માધવસિંહ સોલંકીના પ્રધાનોને પણ પોતાના મુખ્યમંત્રી સાથે બનતું નહોતું તેવી જાહેરમાં ચર્ચાઓ ચાલતી। ખાસ તો માધવસિંહ સોલંકીથી મનોહરસિંહજી, સનત મહેતા અને જીનાભાઈ દરજી મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીથી નારાજ હતા। આ ત્રણેય મંત્રીઓ જાહેરમાં સરકારની ટીકા પણ કરતા, તેઓ લોકમુખે ચર્ચાતો। વર્ષ 1984માં રાજકોટમાં મનોહરસિંહજી, સનત મહેતા, જીનાભાઈ જાહેરમાં બોલ્યા હોવાનું કહેવાય છે કે સોલંકી સરકાર કામ કરનારી સરકાર નથી। આશ્ચર્યની વાતો એ હતી કે સનત મહેતા અને મનોહરસિંહજી તે સમયે પ્રધાનો હતા। માધવસિંહના રોષ થતા પ્રધાનમંડળમાં મનોહરસિંહજી અને સનત મહેતા પ્રધાન તરીકે ચાલુ રહ્યા, પરંતુ પછીથી ચૂંટણીમાં માધવસિંહ સોલંકીએ પોતાના જ મંત્રીઓ મનોહરસિંહજી અને સનત મહેતાને ચૂંટણીમાં ટિકિટ ન આપીને તેમની સાથેનો રાજકીય હિસાબ સેટલ કરેલો। રાજકારણમાં સત્તા મેળવવા જ્ઞાતિનું ગણિત અગત્યનો ભાગ ભજવે છે, તે માધવસિંહ સોલંકીએ ખામ થિયરી આપીને સાબિત કર્યો। ગુજરાતમાં જેને સત્તા મેળવી હોય તેને જ્ઞાતિનું ગણિત સ્વીકારવું પડે, તે માધવસિંહ સોલંકીએ સાબિત કર્યો। એક સમય ગુજરાતમાં ચૂંટણી લક્ષી રાજકારણમાં ક્ષત્રિય, હરિજન, મુસ્લિમ અને આદિવાસી સમાજ અસર ઉભી કરતા। માધવસિંહ સોલંકીએ આ ચાર જ્ઞાતિનો રાજકીય લાભ મેળવવા માટે ખામ થિયરી વિકસાવી રાજ્યના રાજકારણને વળાંગ આપ્યો। માધવસિંહ સોલંકીએ સમાજની ચાર મહત્વની જ્ઞાતિઓનો રાજકીય લાભ મેળવવા ખામ થિયરીનો અમલ કર્યો। માધવસિંહ સોલંકી ગાદી ઉપર આવતા ક્ષત્રિય સમાજનું મહત્વ વધ્યું તેવી માન્યતા બંધાઈ। એવું કહેવાય છે કે રાજ્યમાં વર્ગ વિગ્રહનો ઝેર આ ખામ થિયરથી જન્મ્યો। 1975ની પંચાયતોની ચૂંટણીમાં આ વિશેષ ઘટ થયો। રાજ્યને ખામ થિયરીની અસરથી બહાર આવતા હજી વર્ષો લાગશે। માધવસિંહ સોલંકી ખામ થિયરી વિશે જણાવે છે કે ખામ થિયરીનો સર્જક હું નથી, પરંતુ ઝીણાભાઈ કે સનત મહેતા છે। જ્યારે ઝીણાભાઈ અને સનત મહેતા આનો સ્વીકાર કરતા, પરંતુ રાજ્યના રાજકારણને ચાર અક્ષરની ખામ થિયરીએ બદલી નાખી, તે વાસ્તવિકતા છે। ખામ થિયરી એ લેખકોની ઉપજ છે, પત્રકારોની ઉપજ છે, મીડિયાની ઉપજ છે। ખામને સામાજિક સમીકરણો સાથે જોડવામાં આવ્યો, પણ મૂળ વાત એ હતી કે સમાજના ગરીબ વર્ગના તમામ લોકોને એકત્રિત કરીને જે સંગઠન ઊભું થાય એ ગરીબોનું સંગઠન, એ વાત હતી। માધવસિંહ સોલંકીના શાસનકાળમાં બે વખત અનામત આંદોલન થયા છે, પહેલું 1980 અને બીજું 1985માં। 1980માં જે અનામત આંદોલન થયું તેમાં અનામત આંદોલનની સાથે સાથે અનેક રાજકીય મુદ્દાઓ પણ સામેલ હતા। જ્યારે 1985માં અનામત આંદોલન થયું તે ફક્ત ને ફક્ત અનામતના મુદ્દે જ હતું, અને તેના કારણે માધવજી સોલંકીને સત્તા છોડવાનો વારો આવ્યો। 1980માં કેન્દ્રમાં કોંગ્રેસ સરકાર ભારે બહુમતીથી ચૂંટાઈ આવી, દેશમાં કોંગ્રેસ અને ઇન્દિરા ગાંધી મજબૂત બન્યા, પરંતુ ગુજરાતમાં રાજકીય પરિસ્થિતિ અલગ રહી। ભલે ગુજરાતમાં ઇન્દિરા ગાંધીની કોંગ્રેસે ભારે જીત હાંસલ કરી, પરંતુ માધવસિંહ સોલંકીએ સરકાર સામે ભાવ વધારાનું આંદોલન થયું। વિરોધ પક્ષે ખેડૂત રેડિયો યોજી અને પ્રજાકીય આંદોલન કરી કોંગ્રેસ સરકાર સામે પડકારો ફેંક્યા। 1981ના આરંભે રાજ્યમાં આગવા પ્રકારના આંદોલનનો આરંભ થયો।
અમદાવાદની મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ પછાત વર્ગ માટે કોલેજમાં એડમિશન સંબંધે વધુ અનામતની ટકાવારી સામે આંદોલન શરૂ કર્યું. સમાજના પછાત અને સવર્ણ વર્ગના વિદ્યાર્થીઓ સામ સામે આવી ગયા. રાજ્યમાં ઠેર ઠેર અનામત વિરોધી તોફાનો શરૂ થયા. અનામત તોફાનો કોમી તોફાનોમાં તબદીલ થયા ને પોલીસ ગોળીબારમાં કુલ 42 માણસો ઠાર થયા. પ્રજાસત્તાક દિવસ ઉજવાતો ત્યાં અમદાવાદની મિલમાં સળગતા શસ્ત્રો ફેંકાયા. અમદાવાદમાં કર્ફ્યુ નંખાયો. મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ પછાત વર્ગ માટે કોલેજમાં પ્રવેશ સંબંધે વધુ અનામતની ટકાવારી સામે આંદોલન શરૂ કર્યું. પરંતુ 1980-81 ના આંદોલનો વધુ જલદ બને તે પહેલા શાંત થઈ ગયા. રાજ્યમાં 1980-81 ના અનામત વિરોધી આંદોલનો થાળે પડતા માધવસિંહ સોલંકી સામે 1984 સુધી કોઈ મોટા પડકારો આવ્યા નહીં. પરંતુ 1985 ના આરંભથી જ રાજ્યમાં અનામત વિરોધી આંદોલન ફરીથી ભભૂક્યા, જેને રાજ્યની રાજનીતિ બદલી નાખી. 1985 ની 10 જાન્યુઆરીના રોજ માધવસિંહ સોલંકીએ રાણે પંચની ભલામણોના અમલની જાહેરાત કરી. રાજ્યમાં તેનો પ્રત્યાઘાત પડ્યો. પહેલી પ્રતિક્રિયા મોરબી એન્જિનિયરિંગ કોલેજમાં 6 ફેબ્રુઆરીથી થઈ, જે પછી અમદાવાદ સુધી પ્રસરી. આ સમયે રાજ્યમાં વાલી મંડળની રચના પ્રોફેસર શંકરભાઈ પટેલની આગેવાની હેઠળ થઈ. અમદાવાદમાં 20,000 લોકોનો સરઘસ ઉચ્ચ જ્ઞાતિના અનામતનો વિરોધ કરવા નીકળ્યો. સરકારે 21 ફેબ્રુઆરીથી કોલેજો બંધ કરી દીધી. રાજ્યમાં ચૂંટણીની તારીખો જાહેર થતા વાતાવરણ શાંત બન્યું. પરંતુ જેવી નવી સરકાર માર્ચ 1985માં રચાઈ ત્યારથી ફરીથી આંદોલનો શરૂ થયા. 15 માર્ચે વિદ્યાર્થીઓએ સરઘસ કાઢવાની જાહેરાત કરી. આ જાહેરાતથી માધવસિંહ સોલંકી થોડા સચેત થયા, ગભરાયા અને માર્ચ 1985ની 16મી તારીખે રાણે પંચના અનામતના 18% જાહેરાત એક વર્ષ માટે અમલ મોકૂફીની જાહેરાત કરી. પરીક્ષાઓ મોકૂફ રહી. અમદાવાદમાં અનામત વિરોધી તોફાનો ફાટી નીકળ્યા અને લશ્કર બોલાવવું પડ્યું. તો કે ગામમાં વારીગૃહ તો બંધ છે એટલે અહીંયા એક જણનો પ્રાઇવેટ પંપ છે ત્યાં પાણી ભરવા જાય છે. તો 2 માઇલ સુધી પાણી ભરવા જવું પડે. તો મેં કહું ગામમાં વારીગૃહ નથી ચાલતું? તો કે ના. મેં કહું કેટલી સંખ્યા તમારી? તો કે અમારી 1500ની વસ્તી છે. તો કેમ નથી વારીગૃહ ચાલતું? તો કે વીજળીનું જે બિલ આવે એના પૈસા લોકો ના ભરી શક્યા એટલે વીજળી બંધ થઈ ગઈ એટલે વારીગૃહ બંધ થઈ ગયું, લોકોને જવું પડે છે. આવી ફરિયાદો મેં 2-4 ગામોમાંથી સાંભળી એટલે મેં ઓફિસરોની મિટિંગ કરી. મેં કહ્યું લોકોને ખાવા પીવાનું આપવાની વેલફેર સ્ટેટની ફરજ છે. આપણે ખાવાનું તો નથી આપી શકતા પણ પીવાનું પાણી પણ ના આપી શકીએ. એટલે જે જે ગામોની અંદર વીજળી પૈસાને અભાવે વીજળી બંધ થઈ ગઈ હોય એ બધા પૈસા સરકાર ભરી દે. અમદાવાદની સાથે વડોદરા, સુરત, રાજકોટ, જામનગર એમ અનેક શહેરોમાં તોફાન પ્રસર્યો. અનામત વિરોધ આંદોલનો પછીથી કોમી તોફાનોમાં પરિણમ્યા. અમદાવાદમાં તોફાનોમાં પોલીસ કોન્સ્ટેબલનું ખૂન થયો ને પોલીસોમાં રોષ વધ્યો. માધ્યમોએ પોલીસ અત્યાચારના સમાચારોને વધુ પ્રાધાન્ય આપ્યું. એક અખબારને આગ લગાવવામાં આવી જેને પછીથી લોકશાહી સામેના ખતરનાક બનાવ તરીકે ગણવામાં આવ્યો. 23 માર્ચ 1985 ના રોજ રાજીવ ગાંધી અમદાવાદની મુલાકાતે આવ્યા. તે પહેલા 20 માર્ચે કેન્દ્રીય ગૃહમંત્રી શંકરરાવ ચવ્હાણ આવી ગયા હતા. રાજીવ ગાંધીની મુલાકાત બાદ શહેર અને રાજ્યમાં થોડાક દિવસો શાંત રહી. પરંતુ પાછા કોમી તોફાનો વકર્યા. અમદાવાદના ડબગર વાર્ડના એક મકાનને આગ લગાડતા 8 વ્યક્તિઓ ઘરમાં જીવતા ભૂંજાયા. સમગ્ર અમદાવાદ શહેર અને રાજ્યમાં અશાંતિ પ્રવર્તી હતી. ત્યાં આંદોલનના અગ્રણી શંકર પટેલ આંદોલન પાછું ખેંચવા તૈયાર નહોતા. અમદાવાદ અને રાજ્યમાં પ્રવર્તી અશાંતિ છતાં જગન્નાથ મંદિરની રથયાત્રા મનાઈ હુકુમનો ભંગ કરી નીકળી. અનામત આંદોલનમાં કુલ 180ના મોત થયા, 6,000 બેઘર થયા અને કુલ રૂપિયા 2,200 કરોડનું નુકસાન થયું. છેવટે કેન્દ્ર સરકારે નિર્ણય લીધો અને માધવસિંહ સોલંકી પાસેથી રાજીનામું માંગ્યું. કોઈ એક વિચારને કોઈ માને કે ના માને તો પોતાના વિચારો ઠોકી બેસાડવાને બદલે સમજાવીને પ્રેમથી પણ મક્કમતા એટલી જ કે એમને એમ લાગ્યું
કે જ્યારે એમણે કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાનો વારો આવ્યો સત્તાની સામે, કે સત્તા જતી રહે અને એની સામે કોઈ સિદ્ધાંતને વળગી રહેવાનું છે, તો એમણે સિદ્ધાંતને પસંદ કર્યો, સત્તાને જતી કરી, અને એટલા જ માટે આજે ગુજરાતના લાખો નહીં પણ કરોડો લોકો એમને સારી રીતે ઓળખે છે. માધવસિંહ સોલંકીએ 6 જુલાઈ 1985 ના રોજ રાજીનામું આપ્યું. માધવસિંહ સોલંકીના રાજીનામા બાદ રાજ્યના નવા મુખ્યમંત્રી તરીકે અમરસિંહ ચૌધરી નિયુક્ત થયા. ગુજરાતમાં અનેક આંદોલન થયા, પરંતુ 1985 ના અનામત વિરોધી અનામત આંદોલને પ્રજા માણસમાં કાયમી વિષ ઘોળ્યું છે. માધવસિંહ સોલંકીની ગણના ગુજરાતના રાજકારણમાં સોલંકી શાસક તરીકે થઈ. 4 વખત સત્તા હાંસલ કરનાર માધવજી સોલંકીએ બખૂબી રીતે ચૂંટણીનું રાજકારણ ખેલ્યું અને સાથે જ કોંગ્રેસને ચૂંટણીમાં સારા એવા માર્જિનથી જીત અપાવી અને વિક્રમ સર્જ્યો. 1980 થી ગુજરાતની સત્તા ઉપર રહેલા માધવસિંહ સોલંકી માટે 1984ની ચૂંટણી પ્રમાણમાં સરળ હતી. વિશેષ તો ઇન્દિરા ગાંધીની હત્યા બાદ કોંગ્રેસ તરફી મોજું રહ્યો. 1984ની ચૂંટણી પહેલા માધવસિંહ સોલંકીએ યોજનાકીય જાહેરાતો કરી, જેનો લાભ કોંગ્રેસને ચૂંટણીમાં મળ્યો. ગુજરાતમાં આગામી શૈક્ષણિક સત્રથી કન્યા કેળવણી દરેક સ્તરે માફ, કન્યા શિક્ષણ કોલેજ અને અનુસ્નાતક સ્તરે માફ કરાયો. ઇન્દિરા ગાંધીની જન્મ જયંતિ 19 નવેમ્બરથી રાજ્યની પ્રાથમિક શાળાઓમાં 50 લાખ બાળકોને સરકારી ખર્ચે મધ્યાહન ભોજન આપવાની શરૂઆત કરી. આ માટેનો ખર્ચ ₹110 કરોડ ફળવાયો. 1984ની લોકસભા ચૂંટણીનું પરિણામ જોઈએ તો કુલ 26 બેઠકો પૈકી કોંગ્રેસને 24 બેઠકો મળી, જ્યારે જનતા પાર્ટી અને ભાજપને 1-1 બેઠક મળી. જનતા પાર્ટીના એમએમ પટેલ અને ભાજપથી ડોક્ટર એ.કે. પટેલ જીત્યા હતા. 1984ના ડિસેમ્બરમાં લોકસભાની ચૂંટણી જીત્યા બાદ રાજ્યમાં વિધાનસભાની ચૂંટણી 5 માર્ચ 1985ના રોજ જાહેર થઈ. ચૂંટણી જાહેર થતા માધવસિંહ સોલંકીએ લોભામણી જાહેરાતો કરી, જેમાં ફેમિલી પેન્શન વધારાની જાહેરાત કરી મધ્યમ વર્ગ અને નોકરિયાતને આકર્ષ્યા. આ સાથે માધવસિંહે મહત્વની રાજકીય સોકઠી મારી કે રાણે પંચના રિપોર્ટની ભલામણ અને અનામતની ટકાવરીની જાહેરાત 10 જાન્યુઆરી 1985ના રોજ કરી. આ જાહેરાતથી પ્રજામાં સોપો પડી ગયો. વિધાનસભાનું વિસર્જન થયું. એક બાજુ ટિકિટો કપાવાથી અજંબો વધ્યો. માધવસિંહ સોલંકીએ પોતાનો સતત વિરોધ કરતા સનત મહેતા મનોહરસિંહજી જાડેજાને ટિકિટ ના આપી, તો પોતાના મિત્ર એવા પ્રબોધ રાવળને પણ ચૂંટણીમાં ટિકિટ ના આપી. આંતરિક અસંતોષ થતા ચૂંટણીનું વિક્રમજનક પરિણામ આવ્યું. કુલ 182 બેઠકો પૈકી કોંગ્રેસ 149 બેઠકો પર જીતી, જનતા પાર્ટી 14 બેઠકો, ભાજપ 11 અને અન્ય 8. માધવસિંહ સોલંકીએ રાજ્યમાં વિક્રમી જીત કોંગ્રેસને અપાવી હતી, જે માટે ઇન્દિરા ગાંધીની હત્યા અને સરકારે રાણે પંચની ભલામણની અસર જોવા મળી હતી. 1980માં એક સમય કોંગ્રેસને 139 બેઠકો પ્રાપ્ત હતી, તો 1985માં 10 બેઠકો વધુ મળી હતી. માધવસિંહ સોલંકી પોતે 41,000ના મતની લીડથી ચૂંટણી જીત્યા હતા. ચૂંટણીમાં વિક્રમજનક જીત મળી એટલે દેશના વડાપ્રધાન રાજીવ ગાંધી પર માધવસિંહ સોલંકીનો પ્રભાવ વધ્યો. રાજ્યમાં માધવસિંહ સોલંકી ત્રીજી વાર મુખ્યપ્રધાન બન્યા. 11 માર્ચ 1985ના રોજ માધવસિંહ સોલંકીએ પોતાની કેબિનેટ રચી. માધવસિંહ સોલંકીનો શાસનકાળ 4 ખંડમાં ફેલાયેલો છે. તેમના શાસનકાળ દરમિયાન અનેક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા. જે નિર્ણય લેવામાં આવ્યા તેની અસર કોંગ્રેસ પર સારી એવી જોવા મળી. શાળામાં જે રીતે મધ્યાહન ભોજનની જે યોજના હતી તેમાં માધવસિંહ સોલંકીનો મહત્વપૂર્ણ હાથ હતો અને અનેક એવા મુદ્દાઓ છે જેને લઈને જનતાએ તેમની સામે રોષ વ્યક્ત કર્યો. માધવસિંહ સોલંકી શાસક તરીકે કોંગ્રેસી, પરંતુ તેમના કાર્યો અને વિચારોમાં ક્યાંક ડાબેરી ઝલક જોવા મળે. માધવસિંહ સોલંકીની સાથે તેમના મંત્રી સનત મહેતાએ કલ્યાણલક્ષી અનેક જાહેરાતો કરી કાર્યો કર્યા છે. એક તો અમારા વખતમાં 80 થી 85ના સમય દરમિયાન અમે મધ્યાહન ભોજન યોજના શરૂ કરેલી. એનો ખ્યાલ મને રશિયાથી આવેલો. હું રશિયા પ્રવાસે ગયો ત્યારે
ત્યારે નાના નાના ભૂલકાઓને મેં સ્ટ્રીટમાં લાઈન બંધ જતા જોયા એના શિક્ષક સાથે. પછી મેં જે અધિકારી અમારી સાથે હતા એને પૂછ્યું કે આ છોકરો આટલો બધો તંદુરસ્ત કેમ છે, તો કે અહીંયા દરેકને સ્કૂલમાં જ ભોજન અપાય છે અને તંદુરસ્ત સારું ભોજન અપાય છે, એને લીધે બધાની તંદુરસ્તી બહુ સારી છે. મેં કહ્યું જો રશિયામાં આપી શકાય તો ગુજરાતમાં કેમ ના આપી શકાય, એટલે ગુજરાતમાં આપણે એનો આરંભ કર્યો. માધવસિંહ સોલંકી જે નિર્ણય લે તેમાં કોઈ અપવાદ ચલાવે નહીં. માધવસિંહ સોલંકીના સમય પહેલા ગુજરાત રાજ્ય દેશમાં ઉદ્યોગ ક્ષેત્રે 8માં નંબરે હતો, તો માધવસિંહ સોલંકીએ બીજા ક્રમે લાવ્યા. ઔદ્યોગિક વિકાસ થકી રાજ્યમાં રોજગારી નિર્માણનું મોટું કાર્ય થયું. આ સાથે માધવસિંહ સોલંકીએ જે મહત્વના કાર્યો કર્યા જેમાં ખેત મજૂરના વેતનમાં વધારો, આદિવાસી વિસ્તારમાં આઈટીઆઈ, આશ્રમ શાળા, હોસ્ટેલો વધારી, અમદાવાદ વડોદરાનો 6 લેન હાઈવે, ખર્ચ 134 કરોડના ખર્ચેનો આરંભ, સરકારી નોકરિયાતોને બોનસ મળવાનું શરૂ થયું. માધવસિંહ સોલંકીના કાર્યકાળ દરમિયાન સરકારી ખર્ચાઓ વધ્યા, જેનો બોજ સરકારી તિજોરી પર પડ્યો. સરકારે સરકારી કર્મચારીઓને બોનસ, રોકડ ભથ્થું અને નોકરિયાતોને પ્રવાસ રજા ભોગાવવાનો નિર્ણય કર્યો, જેનાથી જાહેર ખર્ચમાં વધારો થયો. આ બાબતની પણ સાર્વત્રિક ટીકાઓ થઈ. માધવસિંહ સોલંકીએ નર્મદા યોજનાના ત્વરિત અમલ માટે અનેક નિર્ણયો કર્યા છે, તો નર્મદા યોજના બાબતે મહત્વના નિર્ણયો લીધા છે. માધવસિંહ સોલંકીની સરકારે નર્મદા યોજના માટે વિશ્વ બેંક પાસેથી ₹500 કરોડની લોન પ્રાપ્ત કરીને નર્મદા યોજનાને ઝડપથી અમલી બનાવી. નર્મદા યોજનાના પ્રાણસમા સરદાર સરોવરના બાંધકામનો આરંભ પણ માધવસિંહ સોલંકીના કાર્યકાળમાં થયો. નર્મદા યોજનામાં કરેલી પહેલની સાથે માધવસિંહ સોલંકીએ 1984માં ધારાસભ્યોને માસિક ₹300નું પેન્શન આપતું બિલ પસાર કર્યું. જોકે આ બાબતે પણ સમાજમાં ખાસી ચર્ચાઓ થઈ. આ સાથે નાણામંત્રી સનત મહેતાની સાથે માધવસિંહ સોલંકીએ ગુજરાતની પોતાની આગવી ગુર્જર લોટરીનો આરંભ 1982માં કર્યો, જેનાથી ગુજરાતમાંથી અન્ય રાજ્યો નાણાં લઈને ન લઈ જાય. રાજ્યમાં 6 કાયદાથી જાહેર જીવન અને રાજકારણમાં પ્રવૃત્ત એવા માધવસિંહ સોલંકી હાલ ગાંધીનગર ખાતે નિવૃત્ત જીવન જીવી રહ્યા છે. સાહિત્ય વાંચનના શોખીન માધવસિંહ સોલંકીએ રાજ્યની રાજનીતિને ખામ થિયરીથી પ્રભાવિત કરી છે. 4 ટર્મ મુખ્યમંત્રી બનનાર માધવસિંહ સોલંકીએ કેન્દ્રીય મંત્રી તરીકે પણ ફરજ બજાવી છે. રાજ્યમાં 149 વિધાનસભા બેઠક મેળવવાનું બહુમાન પણ તેમના શિરે છે, જે હાલ સુધીનો રેકોર્ડ છે. તેમના દીકરા ભરતસિંહ સોલંકી હાલ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે. માધવસિંહ સોલંકીને ગુજરાતી પ્રજા હંમેશા સાહિત્ય રસિક મુખ્યમંત્રી તરીકે યાદ રાખશે.